અલ્યા વાત હાથી તાર કેવી મેરા મારા કોણ હવાઈ જશે થાક પડ્યા છે ના ના મેં વર્ષ કર્યો ને મેં હે એટલે કોણ તો મારા હવાઈ ગયા છે હવાઈ જમી તો હવાઈ ગઈ હા ખેતરે હવાઈ ગયા છે તમારે કોને હવે ગયા પણ મારા કોને હવાઈ ગયા છે મારા કોને હવાઈ ગયા છે અને બહુ પોણી ભર્યું છે ખેતરમાં વર્ષો છે વરસાદ અને પોણીએ ઘણું ભર્યું છે વરસાદ સારો વરસે કેમ હોય અને ખાવા શું બનાવ્યું છે એવું ખાવા તો પેલું શું કીધું દહીં નું રાટિયું બનાવ્યું આજ તો શાકભાજી તમે લેવા ગયા મને નાયા જ ને તારી એવું શું છે દહીંનું કે રાયતું બનાવે પણ દહીંનું રાયતું બનાવે બે હવે વર્ષો છે એટલે હવે શાકભાજી નવી આવશે બધી શાકભાજી કંકોડા આવશે ને કારેલા આવશે ને કોણ કારેલા આવશે અને રોહમડેની ફળીઓ હવે આવશે પણ હવે વેરસાર વર્ષો છે એટલે હવે તો ત્યાં કરી ખાવું પડે રાયતું જ ખાવું પડે રાયતું બનાવ્યું રાટિયું બનાવી તો પણ તમે તો 4 વાર ગયા હતા શાકભાજી કી લેવા શું જો વાજ જોઈ કંટાળ્યા દુકાનમાં તો ભર્યો બટાકા ડુંગળી દુકાનમાં ભર્યો એટલે બટાકા ડુંગળી ભાલ્યું કે મો ફરી આવે છે તરમાં હુઆ કેવું બનાવ્યો છે લાવો ખાઈ દો કે પંદર એનો તાર લાવો શાકભાજી કોઈ નહીં લાયા હો નથી લાયો ના લાયા તો ખાઈ દો તાર લાવો રેટિયું શું કહેવાય જી રાયતું એ તાર રાટિયું હો જોતા ઓ તારી તમારે બે વાટલા માલ્યું છે હે જો કે આ દહીંનું રાયતું આલ્યું તો છે મને હું ના લેખી જાતી પણ આ બે વાટ હે હું ના લેખી જાય હું હોરું ના લઈ જતી આમાં ઓય ઓ તારી લ્યો તાર લ્યો કદા કો હું લેખી જાય તો એમ હા મિત્રો અમારે દહીંનું રાયતું બનાવ્યું છે શાકભાજી તો હવે તાજી તો હવે વરસાદ છો છે એટલે નવી શાકભાજી આવશે એટલે કડા આપણે કોઈ જિંદગી ખાવું પડે દાળ આ રાયતું કોઈ કઢી એવું બરાબર છે હવે તો વળી ગયું છે કેમ વળી ગયું છે વરસાદ છો એટલે મજા આવી ગઈ એટલે કડા દાળનું રાયતું ને દાળ ખાવાની છે હે ને શેક ને સે પણ તમે તો 4 ના જાતા જાતા એક મિત્ર ધચો કે ઘણી વાર વાતમાં કામકાજ અમારે તો વાર થઈ ગઈ કેવો મેવ વર્ષો છે ઓ મિત્ર તો જોતા હો ઈ તો અમે જાતા હતા ધચો તો અમારો મિત્રો તો જોતો મિત્રો હોય આજે અહીંયા વાતો કરી અને કરી પડીને જબર વાતો કરી કે બે હારો વર્ષો છે અને મોત કરી કે પાણી તો ભરી દે પણ જમીન તો પી જાય બરાબર છે એમ વાતો કરતા હતા અને પછી ખાવાની વાત થઈ ગઈ તો હવે ખાવા આવી ગયો છું જો તારે શું ખાવું છે દૂધ કે દહીં તારી આ દહીં ખાવું તો દહીં પડી હા દહીં ખાવું તો દહીં તો દૂધ ખાવું છે દૂધ દહીં ખાવું છે કે મિત્રો દૂધ ખાવું છે એ દૂધ ખાવું હોય ખાઈ લો પણ અત્યારે તો દહીં સારું રહે ચામ હે હા દહીં સારું રહે દહીં હારું રે દહીં ખાવું. દૂધે રહે તો ખરી દૂધ દહીં પડ્યું હા વાટલું ભરીને આલ્યું જ છે ખાવાની તો મેં વધ્યો છે એટલે જબરજસ્ત રાજી થઈ ગઈ ખાવાય જબર બનાવે છે જબર આલ્યું છે જોરદાર દહીંનું રાયતું બનાવે છે જોરદાર ખાવાની મજા આવી ગઈ છે ખાવાની તો હજ ને એવું આવી ગયું છે મજી રહ્યું હર્ષી દીધું ને તહેવાર હારા છે હર્ષું રેડી તમે અલ્યા ઓય હર્ષે કઈ વખાર્યું છે આ તો એટલે હર્ષું રેડ્યું એમ કે હા વરહાળા ઉતરો થાય હર્ષે કઈ વખાર્યું છે તેલે કે ઉધરો થાય કે હર્ષે કઈ વખાર્યું છે હા બરાબર વાત તો હમી હતી પણ આ તો વાત કરતા આવડતી નથી હોય ને વાત મારે કરવું શું બે તો શેકો બે વર્ષ થયો થાય
મેં બજાને શરદી થઈ ગઈ છે ડોક્ટરને હામો આ શરદી થાય ને મેં બજો એટલે ખેડૂત તો મેની વાર જોઈ રહ્યા હતા એ તો વાત હા હારી ખેડૂતો તો મેની વાર જોઈ રહ્યા હતા પણ ડોક્ટરો મેની વાર જોઈ રહ્યા હતા એ ડોક્ટરો કેમ મેની વાર જોઈ રહ્યા હતા ખબર કે ડોક્ટરો વાત એમ જોઈ રહ્યા હતા કે વધતીને મેં થાય ને એટલે તાવ આવશે શરદી થાય એટલે ડોક્ટરોને કમોણી તૈયાર થાય એ ભલે ડોક્ટરો તો વાટ જોઈ રહ્યા હતા મેની તો શું કરવો હતો વરસાદને વરસાદ તો ખેડૂતોને જોતો પણ ખેડૂત તો રાજી થઈ જાય પણ ડોક્ટરે રાજી જાય કેમ કહી દવા થાય ને એટલે એવું થાય એમ હોવા તમે ડોક્ટરો વાત જોતા હતા વરસાદની એટલે વસ્તી અત્યારે રાઈડ કદાચ તાવ આવે કોઈને હારી કોમ થાય કોઈને શરદી થાય એક ભાઈ હમણાં આવ્યો તો એમ તો કહેતો કે મારે શરદી શી છે હા પેલા શાબો ભાઈ હા શાબો ભાઈ આવ્યા હતા ઓય કે આ તેન દાડે શરદી શી તેન દાડે મેં વરાય જાય એને તો શરદી થઈ ગયો આ દવાખાને દવા લાગે હા એટલે ડોક્ટરને તો પૈસા આવે ડોક્ટરને પૈસા આવે એમ બધા કોરી મોટા જોય એટલે પૈસા આપતા હોય બરાબર એટલે ડોક્ટરો મિની વાડ જોઈ રહ્યા હતા ખેડૂત તો જમીન બદલે થઈ અને વાડ જોતા હતા પણ આ ડોક્ટરો આવી વાડ જોઈ રહ્યા હતા એવું હતું એમ ઓય તમે નહીં વાડ જોઈ શાકભાજી નથી એટલે આ રાઈટો કરી હેઠો બેઠો અલ્યા પણ તાર વાઈ જોઈ જોઈને થાય છે તમે લાય કુદાર લાય કારું કરવું હવે એટલે બટાકા ડુંગળી છે દુકાનમાં તો હું જોતો અને લોબા આવડા ભેડા ભેડાનું શાક ખાવા પણ ડુંગળા તો ખડાઈ પડી આપણે ભેડા જેવા છે ને આવડા ભેડા ઘંટા ઢળ જેવા હોય એ વાજે એ તો વાટવા છે તો કોળીઓ ફટ કાપે એવો તારી ભેડા શાક થાય એવું શાક સારું લાગે લાગે કે ના લાગે પણ એવડા ભેડા હતા એવો કંટા ના ખાવડો હા કંટા